પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા એ રાજ્યના દેશમાં કોંગનું દેશમાં ખબરે નોખો કે હન પાઘડી વાળા વેશમાં અલ્યા ભાઈ ભુવા પણી કરવા જાતા ભુવામાં હે જોને કાળીને પાવગઢ ગમે હે જોને અંબાને આરાસુર એમ ચામુંડને વાલો ચોટીલો હે મારી બેઠા ભાવ ભરપૂર ખમા મારી ખમા ચોટીલો ડુંગરો વાલો માને ચોટીલો ડુંગરો વાલો જુગો જુગથી ઉભો ઉજિયાલો માને ચોટીલો ડુંગરો વાલો એ ચોટીલો ડુંગરો વાલો માને ચોટીલો ડુંગરો વાલો જુગો જુગથી ઉભો ઉજિયાલો માને ચોટીલો ડુંગરો વાલો ખમા દેવ ચામુંડા એ મારી તમને ઘીના દીવા મારી તમને ગુગળના ધૂપ ખમા મારી ખમા ટોચે મંદિરિયું જળકે ઊંચી ઊંચી ધજાયું ફરકે માનો ભગવાનની આવજ ડંકે માને ચોટીલો ડુંગરો વાલો ચોટીલો ડુંગરો વાલો માને ચોટીલો ડુંગરો વાલો જુગો જુગથી ઉભો ઉજિયાલો માને ચોટીલો ડુંગરો વાલો વીજળી કરે ચમકારો મીઠા મોરલિયાનો ટંકારો હસી ઉઠે ચોમાસે હરિયાળો માને ચોટીલો ડુંગરો વાલો એ ચોટીલો ડુંગરો વાલો માને ચોટીલો ડુંગરો વાલો જુગો જુગથી ઉભો ઉજિયાલો માને ચોટીલો ડુંગરો વાલો તમારા મઢડે લીલા જ્વાળા લાપસીના આંધણ ખમા ચામુંડ ખમા મારી ચામુંડ ચોટીલે રાજે મના ઘેરા ઘેરા ડાકલા ગાજે મના દર્શનથી દુઃખ ભાંગે માને ચોટીલો ડુંગરો વાલો એ ચોટીલો ડુંગરો રે વાલો માને ચોટીલો ડુંગરો વાલો જુગો જુગથી ઉભો ઉજિયાલો માને ચોટીલો ડુંગરો વાલો મારી ખમ્મા ખમ્મા સૌને કહેતા મારી ભક્તો નાની વેદ લેતા મારી યહરનીશ ડુંગરે રહેતા માને ચોટીલો ડુંગરો વાલો એ ચોટીલો ડુંગરો વાલો માને ચોટીલો બહુ વાલો જુગો જુગથી ઉભો ઉજિયાલો માને ચોટીલો ડુંગરો વાલો મારી ઢોરે ઢાખરે માણહે હે મારી કુસળ રાખજે લીલી વાડી વધારજે માં ખમા ખમા જે ચોટીલો ડુંગરો ચડશે એને હેતે માં વલડી
મળશે માને ચોટીલો ડુંગરો વાલો. હે માં, માંગ્યા મેવલા દેજે, ધાનના ઢગલા દેજે માં. આખા ઈસમાં આનંદ આનંદ વર્તાવજે મારી. ખમા મારી ચામુંડ ખમા. એ ઝીણી ઝીણી સોહે વનરાયું એ એમાં ચરતી માતાજીની ગાયું. કવિ ઘનશ્યામે ઝૂલણું ગાયું માને ચોટીલો ડુંગરો વાલો. એ ઝીણી ઝીણી સોહે વનરાયું એ એમાં ચરતી માતાજીની ગાયું. કવિ ઘનશ્યામે ઝૂલણું ગાયું માને ચોટીલો વાલો. ચોટીલો ડુંગરો વાલો માને ચોટીલો ડુંગરો વાલો. જુગો જુગથી ઊભો ઉજિયાળો માને ચોટીલો ડુંગરો વાલો. માને ચોટીલો ડુંગરો વાલો. માને ચોટીલો ડુંગરો વાલો. હે મારી ચોટીલા વાળી ચામુંડા એ તારો જગમાં જે જેકાર. પણ મારી વેલેરી કરજે વાત. હે તને સમરે ખાચર સોમલો. એ ડમર વાગે ડાક ડમર વાગે સોમલા ખાચરની દેવી જાગે. એ ચોટીલા
ચાંદલો કરી દો બસ. હાથે નાખવા કરતા ચાંદલો કરી દો.
અને જો મને પાવર નું પૂછતા હોય ને તો ભૂખરા ડુંગર ની માથે બે મુખ લઈને બેઠી ને એ મારી ચામુંડ નો પાવર છે. એ દરબાર તમારી જો ચામુંડા નો પાવર હોય તો મને તમારી ચામુંડ દેખાડો. તમારી ચામુંડા કેવડી છે જોજો સાહેબ. માણા હવાય મળી જાય, ઘણા ભુવાને ભેટો થઈ જાય, ભગતને ભેટો થઈ જાય સાહેબ. હવે 24 નો ધણી ને એની સામે ખોખારો ખાય અને મુસે તાદની પરદેશી અજાણ્યા માણે એટલું કીધું કે હે દરબાર, આ ભૂખરા ડુંગર માથે બેઠેલી બે મુખ વાળી ચામુંડ નો તારે પાવર છે એમ ને? કે હા. તારી દેવ દેખાડી, તારી ચામુંડ કેવડી છે મારે જોવી છે. તેથી કાઠી દરબાર સોમલા બાપુ ખાતર એટલું કીધું મારી દેવને તારે ક્યાં જોવી છે? અહીંયા જોવી છે, ડુંગર ઉપર જોવી છે, આકાશમાં જોવી છે, દરિયાના બેટમાં જોવી છે? તું કે ત્યાં તને દેખાડું ક્યાં જોવી? એ સાહેબ ક્યારે બોલાય? આપણી બેંકમાં બેલેન્સ પડ્યું હોય 10 લાખ ત્યારે કોકને કહેવાય 5 લાખ જોઈ ત્યારે લઈ જાય. હા, બેંકમાં ખાતું સાહેબ નીલ હોય તો કોઈ ન કહેવાય 15,000 રૂપિયા લઈ જાય. અને તેથી કાઠી દરબાર સોમલા બાપુ ખાચરે કીધું કે મારી દેવને જોવી છે ક્યાં તારે? તું કે ત્યાં તને દેખાડું. પરદેશી માણે એટલું કીધું હું કહું એમ દેખાડીશ કે તું તારા મોઢામાંથી એકવાર અવાજ થાય અને તારા અવાજને જો ધરતી ઉપર પડવા દેતો તો મારી 20 ભુજાની સામે. અને તેથી એ પરદેશી માણાએ કાઠી દરબાર સોમલા બાપુ ખાચરના ખંભે હાથ મેકીને એટલું કીધું દરબાર, જો હવે તમારી દેવ તમારે મને દેખાડવી હોય ને તો અહીંયા નથી જોવી, તો આ ચોટીલાનું શમશાન રહ્યું ને ચોટીલાના શમશાનની માલિપા હાલો મારી ભેગા. મારે તમારી દેવને ન્યા જોવી છે. અને સાહેબ ચોટીલાના શમશાનની માલિપા ગયા. આજની તારીખમાં શમશાન મોજૂદ છે. અને હું જે વાત કરું ને એની ખાતરી કરવી હોય તો આજ કાલ માંડવો પૂરો થાય એટલે હવારમાં જ જજો સાહેબ. હું જે વાત કરું ને એનો પાળિયો ચોટીલાના શમશાનમાં ઉભો છે. 4.5 ફૂટનો પાળિયો આજની તારીખમાં ઉભો છે. કાઠી દરબાર સોમલા બાપુ ખાચરને ખંભે હાથ મેકીને એટલું કીધું હાલો તમારી દેવ મને શમશાનમાં દેખાડો. શમશાનમાં જઈ અને પરદેશી માણા જેની પાસે વિદ્યાનો પાવર હતો કે હું કાંઈક સૌ દરબારને રખિયાનો ઢગલો હતો, માણસને બાળવાની રખિયાનો ઢગલો, એની માં સામે એમ લાંબી આંગળી કરીને કીધું દરબાર, જો તમારી ભક્તિ હાસી હોય અને જો મેં વાત સાંભળી છે કે તમારી ચામુંડા દી ઉગે નાથ મેં 3 વાર તમારી સામે આવીને ઊભી રહેશે, જો આ બધું સત્ય હોય તો અહીંયા લાકડાની સે ખડકું, લાકડા મગાવીને લાકડાની સે ખડકું એને અગ્નિદા દઈ દઉં. જેમ માણસના મરદાને બાળે એટલા લાકડા ખડકી અને અગ્નિદા દઉં અને 3 તાળી પાડો ને પછી હળકતા લાકડાની માથે તમે ચડી જાઓ જીવતા. અને જો તમારા રૂવાડાની માથે ડાગ ન પડે, લાકડા બળી જાય ત્યાં સુધી, તો એમ માનો કે તમારા ભગલે ચામુંડા છે, નકર નથી. વાત કરતા વાર લાગે, પોતાની વિદ્યાથી 3 તાળી રાજુભાઈ પાડીને ત્યાં તો સાહેબ આકાશમાંથી લાકડાનો ઢગલો થયો, લાકડાનો આકાશમાંથી.
જન્મો જેથી મારા વીરા ખેતલા જેથી કાળી સૌ દસની રાતે રાતે હોન વળી બોલ્યો હાલ્યો જેથી મારા વીરા હવબાઈની જેથી હંગાતે પછી બોલ્યા બોડા બાંધવા લઈ મારા વીરા એકલો હોય રે યામાં વેલો વળજે મારી આઈ ના લઈયા જેવા માતા જેથી મારા વીરા તારી અગમ નાગણી હોન વળી બોલ્યા પિતા જેથી મારા વીરા શંકર જેવા દે આ બોલી બોલ્યો જગ હો મરે નાગણીય મારા વીરા કન્યાનો માથે નીરખ્યો હોરે રે બોલ્યો નવકુળ લઈ નાગનો ભાને ભાષમ જેવો તહેવાર હોય નાની નાની દીકરીઓ બાળાઓ આપણા આંગણાની માલિકા આપાની માટે ભાષમના નાગલા બનાવવા આપણા આંગણાની માલિકાથી બાવી બહેનો દીકરીઓ ભાષમના નાગલા બનાવી આપા ખેતલા નાગને આપા શરમાળિયા નાગને આપા તલહારના નાગને આપા દાણીમાં નાગને ભાષમના નાગલા સડાવવા માટે જાય છે કવિ કહે છે હે મારો વાસંગી બાળો રાજા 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 રે હે મારો ખેતલ બાળો રાજા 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 રે હે મારો વાસંગી બાળો રાજા રે મારો ખેતલ બાળો રાજા રે
મન તું અણમોલ તારા થાય ના કોઈથી મોલ કોઈ આવે ન તારે તો તારા છોરું બોલાવે બોલ ઓ દુનિયા મીઠી છે મોઢે અરે વાતો કરે જઈ ઓટે ઓ દુનિયા મીઠી છે મોઢે વાતો કરે જઈ ઓટે મારે એક ચામુંડ જોવે તું સમજે મારી વાત બોલેલા વેણ બધા સમજે છલકેલ નેણ ચામુંડા સમજે સમજે આ બોલેલા વેણ બધા સમજે છલકેલ નેણ ચામુંડા સમજે મારી આ ફરકે તારા ને જા માડી રે આકાશમાં તારી રે દયાથી સ્ટાર ચમક્યા છે બજારમાં ઓ દુનિયા મીઠી છે મોઢે વાતો કરે જઈ ઓટે મારે એક ચામુંડ જોવે તું સમજે મારી વાત અરે બોલેલા વેણ બધા સમજે છલકેલ નેણ બે મુખ વાળી સમજે મારી આ બોલેલા વેણ બધા સમજે છલકેલ નેણ ચામુંડ સમજે ભરોસો જોજે ભવ ના ભૂલા